મેથ્સ સાયન્સ કોર્નરમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. નમસ્તે મિત્રો, આપણે 7મા ધોરણના ગણિતનું 9મું પ્રકરણ છે સમય સંખ્યાઓ. તે આખે આખું સ્વાધ્યાય છે. આ ચેનલ પર આપણે ગણી લીધેલું છે. તમે ન જોયું હોય તો તે જોઈ લેજો. આજે જોઈએ તમારા જે પાઠ્યપુસ્તકમાં પ્રયત્ન કરો નામના બોક્સ આપેલા છે તેના જવાબો. જોતા જઈએ. પાના નંબર 175 પર આવું આપણને સરસ બોક્સ આપેલું છે. અહીં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો જો આ ખાલી જગ્યા કઈ રીતે પૂરીએ એ આપણે એક પછી એક જોતા જઈએ. જો અહીં 4 છે, અહીં 16 છે, અહીં છેદ બંનેના આપેલા છે, બાજુમાં અંશ આપેલા છે 25 અને -15. તો જો અહીં 4 છે એને 16 કરવા હોય તો શું કરવું પડે? તો કે આ 4 ને 4 વડે ગુણવા પડે. અહીં આપણે બાજુમાં લખીએ છીએ 5/4. તો અહીં છેદમાં 16 લઈ આવવા છે. આપણે છેદમાં શું લાવવાના છે? 16. તો 4 વડે ગુણવા પડે. જો છેદને 4 વડે ગુણીએ તો અંશને પણ આપણે 4 વડે ગુણવા પડે. એટલે 5 4 20 મળે આપણને. તો અહીં આ બોક્સમાં શું આવશે? અહીં 20 મળશે. હવે આ જે 5/4 છે ને એને જ આપણે લઈએ. આપણે આ જે છે 20/16 જે આપણે નવું મળ્યું છે ને એ નવું મળ્યું છે એ આપણે એમને રાખીએ. હવે અહીં અંશમાં 5 ના કેટલા થયા છે? 25 થયા છે. તો 5 ને કેટલા વડે ગુણીએ તો 25 મળે? તમે કહેશો કે 5 વડે. તો જો અંશને જો 5 વડે ગુણીએ તો છેદને પણ કેટલા વડે ગુણવા પડે? 5 વડે. એટલે ઉપર આવશે 5 × 5 25, નીચે 4 × 5 20. તો અહીં જવાબમાં શું આવશે? 20 મળશે. હજુ ફરીથી પાછા આપણે 5/4 છે લઈએ. આપણે અહીં 5 માંથી કેટલા લીધા છે? તો કે 15. 5 ને કેટલા વડે ગુણીએ તો 15 આવે? તો તમે કહેશો કે 3 વડે. પરંતુ અહીં તો -15 છે. તો આપણે કેટલા વડે ગુણવા પડશે? -3 વડે. તો નીચે છેદમાં પણ -3 વડે ગુણીએ એટલે -15 છેદમાં 4 3 12 -12 છે. આ આપણને જવાબમાં મળે. તો હવે આપણને તમામે તમામ જવાબ છે એ આપણે મળી ગયા છે. એ જવાબ છે અહીં આપણે લખી નાખીએ. આપણે અહીં શું મળ્યું? તો કે 20 મળ્યા. અહીં શું મળ્યું આપણને? અહીં પણ 20 અને અહીં -12 આપણને મળ્યા છે. આ પહેલો પ્રશ્ન છે. પાના નંબર 175મું જે પાનું છે ને એમાં પહેલો પ્રશ્ન છે આપણે કર્યો. હવે જોઈએ બીજો પ્રશ્ન. શું આપેલું છે? તો કે જો ફરીથી પાછું અહીં યાદ શું રાખવાનું? તો કે પ્રથમ જે અપૂર્ણાંક આપેલો છે ને એ જ આપણે ધ્યાનમાં લેવાનો. આપણે 3 ખાલી જગ્યા કરવાની છે. એટલે હું અહીં આ જે પ્રથમ જે અપૂર્ણાંક છે એને હું 3 વખત છે અહીં હું લખી દઉં છું. જો અહીં 7 ના કેટલા થયા છે? 14 થયા છે. તો 7 ને કેટલા વડે ગુણીએ તો 14 થશે? તો કે 2 વડે. તો -3 ને પણ કેટલા વડે ગુણવા પડે? 2 વડે. એટલે અહીં છેદમાં તો 14 મળી ગયા આપણને. 3 2 6. શું મળે? -6 મળશે. હવે ફરીથી પાછો પહેલો જ અપૂર્ણાંક છે એ યાદ રાખવાનું છે આપણે. તમે બીજા અપૂર્ણાંકથી શરૂ કરશો તો તમે ક્યાંક પણ અટવાશો. હવે -3 છે એને આપણે ગુણાકાર કોઈ પણ સંખ્યાથી કરવાનો છે. જેને કારણે શું મળે આપણને? 9 મળે. -3 ને કેટલા વડે ગુણીએ તો +9 મળે? તો કે 3 વડે ગુણીએ તો 9 મળશે. પરંતુ બંનેની નિશાની કેવી હોવી જોશે? સરખી. તો અંશ અને છેદ બંનેને આપણે -3 વડે ગુણીએ તો અહીં શું મળશે? છેદમાં -21. છેલ્લે આપણે અહીં જવાબ છે એ લખી નાખીશું. છેલ્લે -6 છે. તો 3 ને કેટલા વડે ગુણીએ તો 6 મળે? તો કે 2 વડે. આપણને -6 જોઈએ છે એટલે 2 છે એ કેવા રહેવા જોશે? વત્તા. એટલે કે -6 છેદમાં 14.
તો હવે આપણા જે જવાબ મળ્યા એ જવાબ અહીં લખી નાખીએ. શું મળ્યું અહીં? -6. અહીં -21 અને અહીં શું મળ્યું? 14. આ દાખલો છે અથવા તો આ બોક્સ છે એ આ સાથે પૂરું કરીએ અને આગળ વધીએ. આપણે પાના નંબર 181 ઉપર આવું બોક્સ તમને આપેલું છે. શું કરવાનું છે એ બરાબર પહેલા તો આપણે સમજીએ. -5/7 અને -3/8 ની વચ્ચે આવતી 5 સમમેય સંખ્યાઓ છે આપણે શોધવાની છે. હવે જો અહીં ઘણી બધી રીતો છે, પરંતુ તેમાંથી સૌથી સહેલી રીત જોઈએ. આપણે અહીં શું કરીશું? આપણે તો કે આપણે છેદ છે એનો લસા લઈએ. લસા તો તમને ખ્યાલ છે, 7 અને 8 નો લસા બંને ક્રમિક સંખ્યા છે એટલે ગુણાકાર મળશે. શું મળે? 56 મળે. હવે આજે -5/7 છે, અહીં 7 ની જગ્યાએ આપણે શું લાવવાનું છે? 56. તો કેટલા વડે ગુણીશું? 8 વડે. અંશને પણ 8 વડે. 8×5 = 40 એટલે -40/56. હવે બીજું છે -3/8. છેલ્લે છેદમાં 56 લઈ આવવા માટે તો કે 7 વડે ગુણવા પડશે. તો કે 7 વડે આપણે અંશ અને છેદ બંનેને ગુણીશું. 7×3 -21 અને 7×8 = 56. હવે આ -40/56 બરાબર અને -21/56 મળ્યા. એટલે કે આ બંને વચ્ચેની જે સંખ્યાઓ છે ને એ આપણે અહીં આપણે લખી નાખીએ. -21/56 -22/56 -23/56. આ રીતે 5 સંખ્યાઓ આપણે લખવાની છે. -24/56 -25/56. આ થયો આપણો દાખલો. જો અહીં ધ્યાન રાખવાનું છે કે અહીં જે છેદ છે ને છેદનો આપણે શું લેવાનો? લસા. અને ત્યારબાદ જે પણ સંખ્યાઓ મળે એ આપણે લખતી જવાની છે. આ સાથે છે આ વિડીયો છે અહીં આપણે પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. આવા જ નવા વિડીયા લઈને ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો દોસ્તો.